ટ્રેડિંગ કંપનીમાં કામ કરતા 350-400 જેટલા કામદારોને પગાર ન ચૂકવતા રોષે ભરાયા. પંચમહાલના હાલોલ જીઆઈડીસીમાં આવેલ હેમા એન્જિનિયરિંગ કંપની દ્વારા લગભગ 350-400 કામદારોનો પગાર ન ચૂકવતા આજે બધા કંપની ઉપર ભેગા થયા હતા, પરંતુ કંપની ઉપર કોઈ પણ જોવા મળ્યું ન હતું. આ હેમા કંપનીમાં અલગ અલગ કોન્ટ્રાક્ટર દ્વારા કામ ઉપર લીધેલ કામદારોનો નવેમ્બર મહિનાનો પગાર હજી સુધી ચૂકવાયો નથી. હેમા કંપની અચાનક બંધ કરી દેવામાં આવી હતી અને કામદારોને છૂટા કરી દેવામાં આવ્યા હતા. મળતી માહિતી મુજબ આ હેમા એન્જિનિયરિંગ કંપનીનું કામ હાલોલ જીઆઈડીસીમાં ભાડા કરાર આધારિત ચાલતું હતું ને અત્યારે એ જગ્યા ઉપર ખાલી કંપનીનું બોર્ડ લગાવેલું હતું. અંદર કોઈ પણ જોવા મળ્યું ન હતું. જ્યારે કામદારો કોન્ટ્રાક્ટરોને ફોન દ્વારા પગાર વિશે પૂછે છે ત્યારે તેમના દ્વારા યોગ્ય જવાબ મળતો નથી. કંપની હજુ સુધી કોઈ બિલ આપ્યું નથી. તમારે જે કરવું હોય તે કરો, તો શું આ કામદારોને તેમના કામનું વળતર મળશે કે નહીં? શું સ્થાનિક તંત્રને આ ઘટનાની જાણ નહીં હોય? શું કામદારોને એમનું વળતર મળશે ખરું? આ કામદારો એક એચબીએન ટીવી ન્યૂઝના માધ્યમથી ન્યાય માંગી રહ્યા છે. વધારે વિગત આપણે તેમના દ્વારા જાણીશું. બ્યુરો રિપોર્ટ, ભાવિનભાઈ પરમાર, પંચમહાલ. શા માટે અહીંયા ભેગા થયા છો તમે? સાહેબ, અમે 11 મહિનાનો પગાર અમારે બાકી છે એટલા માટે અમે આવ્યા છીએ. અને અચાનક જ કંપની બીજી તારીખથી બંધ થઈ ગઈ છે, 12 મહિનાની બીજી તારીખથી. અમે કોન્ટ્રાક્ટરને ફોન કરીએ તો કોન્ટ્રાક્ટર કોઈ જવાબ આપતો નહીં અને ફોન બી અમારો રિસીવ નહીં કરતા. પણ અમને એવું કહે છે કે જ્યારે અમને કંપની પગાર આપશે ત્યારે અમને તમે ચૂકવશે. સાહેબ, અમે તો ભાડે રહીએ છીએ, તમારા પગારની તો જરૂર છે એટલા માટે અમે ફોન કરીએ. તો કમસે કમ ફોન તો ઉઠાવવો જોઈએ કે નહીં કોન્ટ્રાક્ટરને? ફોન બી નહીં ઉઠાવતા. કોન્ટ્રાક્ટરનું નામ શું છે? મહાદેવ. અને અત્યારે તમે જે ભેગા થયા છો એ કંપનીનું નામ? હેમા એન્જિનિયરિંગ. શું નામ છે? પરમાર જયશ્રીબેન, પ્રવીણ. બોલો. મારે 11 મહિનાનો હજુ પગાર મળ્યો નહીં, હજુ 3-4 મહિના થઈ ગયા. અમે જ્યારે ફોન કરીએ ને ત્યારે એમ કહે છે કે જ્યારે કંપની વાળા આપશે ને ત્યારે જ અમે આપશું તમને, એવું કહે છે. કોન્ટ્રાક્ટનું નામ શું છે? મનીષા એન્ટરપ્રાઇઝ. કેટલા મહિનાથી પગાર બાકી છે ને કેટલા દિવસથી નોકરી કરતા હતા? મેં તો 7-8 મહિનાથી નોકરી કરતી હતી અને 1 મહિનાનો પગાર બાકી છે. મેં 25 દિવસની હાજરી ભરી હતી અને મેં હાઉસકીપિંગમાં નોકરી કરતી હતી. આવા કેટલા લેડીઝનો પગાર બાકી છે? આવી તો બધી 25-30 લેડીઝ હતી. શું નામ છે તમારું? પાર્વતીબેન પ્રકાશભાઈ ભણકર. હાલ અહીંયા ભેગા થવાનું કારણ શું છે તમારે? સાહેબ, અમને પગાર મળ્યો છે ને 11 મહિનાનો, કેમ કે 11 મહિનો આખો મહિનો નોકરી કરી અને જ્યારે 12 મહિનો બેઠો અને 1-2 દિવસ ભરાયા અને એકદમ અચાનક જ બંધ કરી દીધું. ત્યારે અમે પૂછ્યું કેમ બંધ કર્યું, કે ભાઈ કંપની અમને પગાર નહીં, પૈસા નહીં આપ્યા તો અમે બંધ કરી દીધું એમ. અમે જ્યારે પગારની વાત કરવા માટે ગયા તો કોન્ટ્રાક્ટરે ચોખ્ખું જ કહી દીધું અમને કે ભાઈ અમને કંપનીવાળા પૈસા નથી આપ્યા તો તમને પણ પૈસા નહીં મળે. તમને જે ઉખાડો તો ઉખાડી દો, મારો તો માલ લો, કેસ કરો, કેસ કરી દો, પૈસા આવશો તો તમને અમે આપીશું. અને કોન્ટ્રાક્ટર એવું પણ કહ્યું અમારો 5 મહિનાનો પીએફ બાકી છે, 5 મહિનાનો પીએફ, એ પીએફ પણ જમા જો કર્યો છે નહીં. કોન્ટ્રાક્ટનું નામ શું છે? કોન્ટ્રાક્ટરનું નામ સંજય સિંહ, શક્તિ એન્ટરપ્રાઇઝ. ઓકે. તમારું નામ? સોની છત્રસિંહ દરબાર. ગામ? હાલોલ. બોલજો. જે સર, અમે અહીંયા નોકરી કરતા હતા એ 11 મહિનાનો અમારે પગાર બાકી છે, એના માટે અમે અહીંયા ભેગા થયા છીએ હેમા એન્જિનિયરિંગ કંપની. જે અમને કોન્ટ્રાક્ટરને ફોન કરીએ તો કોન્ટ્રાક્ટર અમારો પગાર આપવાની ના પાડે છે અને અત્યારે ફોન બી હાલમાં રિસીવ કરતા નહીં. 11 મહિનાનો પગાર બાકી છે, અત્યારે હાલમાં 3 મહિના ખવાયા તો બી કશું જવાબ આપતા નહીં અત્યારે હાલમાં. તો અમે ગમે તે આગળ કાર્યવાહી કરી ચૂકીએ, એના માટે અમે અહીંયા ભેગા થયા છીએ. કોન્ટ્રાક્ટનું નામ શું છે? કોન્ટ્રાક્ટરનું નામ નારાયણ કોન્ટ્રાક્ટર. તમારું નામ શું છે? અને અમે અહીંયા તો અમારે રૂમ ભાડું આપવાના પૈસા તો જોઈએ ને સર. અમારે આગળ પાછળ કોઈ છે નહીં એટલા માટે અમે પગારની કાર્યવાહી કરવા માટે અહીંયા આવ્યા છીએ.